સો ફ્રેન્ડ્સ, આ છે જીતુભાઈનું સ્પેશિયલ ટ્રિપલ ત્રિરંગા કાશ્મીરી ભૂસું અને એની સાથે લોકો અહીંયા એક તો જીતુભાઈનો આ જે ઓનિયનનો મસાલો છે એ ખાવાનું પસંદ કરે છે, એની સાથે 3 પ્રકારની ચટણી અને 4 પાઉં સાથે લે છે. ભેળની અંદર કમ્પ્લીટ બધું. ઓહો, આ રનિંગ ભેળ છે મારી. હા રનિંગ ભેળની અંદર દાડમ ટમેટા કોથમરી અને ઓરિજિનલ ડીસાના બટેટા, કોથમરી દેશી, દાડમ નાસિક અને ખજૂરી એક ગ્રેડ વાપરવાનો. અરે વાહ, તો ભેળને હલ બોલાવી નાખી આ ગયા. વાહ, આ શું છે? લસણની ચટણી? આ લસણની ચટણી હા, અને આ ખજૂરનો પેસ્ટ લસણ, આ ટમેટા આ કોથમરી, આ દાડમ, પછી આ શેંગદાણા, આ સેવ, વેફર, જય રામનાથ. વાહ. આ કઈ પ્લેટ બનાવી તમે? આપણે રનિંગ ભેળ મારી. રનિંગ ભેળ છે. જીતુભાઈ ની કઈ વસ્તુ ઘટે જ નહીં. ભૂસું હોય, તીખા મોરા હોય, અરે માણસો રાહ જોઈને બે ફોન એટલા કરે જીતુભાઈ ને. ફોન જ જીતુભાઈ ને એટલા કરે. અમે જીતુભાઈ ને યાટેથી ધક્કો ખાય નાસ્તો કરવા. અત્યારે મારે 28 વર્ષ છે. હું ઓછામાં ઓછા 15 વર્ષથી આવું છું અને 12 વાગ્યા પછી તો ખાસમાં ખાસ. સમરાંગણની અંદર પેલા લડવૈયા જે છે એ તલવાર લઈને અને ઢાલ લઈને નીકળ્યા હોય ને, એવી રીતે તમને એક વ્યક્તિ ભેળ હલાવતા જોવા મળી જશે. અમુક જગ્યાએ ટેસ્ટ હાથથી બનતો હોય, અમુક જગ્યાએ ટેસ્ટ મસાલાથી બનતો હોય, પણ અમુક જગ્યાએ એવી પણ હોય જ્યાં ટેસ્ટ લાગણીથી બનતો હોય, જૂના કસ્ટમર્સની સાથે જોડાયેલી લાગણીઓ. હું છું અત્યારના રામનાથપુરા ચોકમાં અને આ જગ્યા એવી છે કે જ્યાં રાત્રે તમને જે ટેસ્ટ લેવા હું આવ્યો છું એ ઓલમોસ્ટ 9 કે 10 વાગ્યા પછી જ મળે છે. અત્યારે હવે ટાઈમ ફિક્સ થયો છે, બાકી એક સમય એવો હતો કે કદાચ એ જે ટેસ્ટ પીરસનાર છે એના દીદાર રાત્રે 12 વાગ્યા પછી પણ થાય અને 1 વાગ્યા પછી પણ થાય, નક્કી ના કહેવાય. લોકો રાહ જોઈને 1 વાગ્યા સુધી બેઠા પણ હોય. આ મને આપણા એક પેડક રોડના સબસ્ક્રાઈબર અમિતભાઈ સજેસ્ટ કર્યું હતું કે સમીરભાઈ, જ્યારે પણ તમે રામનાથપુરા સાઈડથી નીકળો ને ત્યારે તમે દૂરથી પેલા સમરાંગણની અંદર પેલા લડવૈયા જે છે એ તલવાર લઈને અને ઢાલ લઈને નીકળ્યા હોય ને, એવી રીતે તમને એક વ્યક્તિ ભેળ હલાવતા જોવા મળી જશે. તો આ એ જ વસ્તુના દર્શન કરવા માટે અહીંયા આવ્યો હતો. વાત કરી રહ્યો છું રામનાથપુરા ચોકમાં. આ છે પંકજ ભેળ અને નામ છે એનું જીતુભાઈ. ચાલો જીતુભાઈને પહેલાં તો મળીએ અને જીતુભાઈ કઈ રીતે ભેળ, ભૂસું અને કાઠિયાવાડી રીબલ ધમાકા બનાવે છે એને જોઈએ. ગુજ્જુ બોક્સમાં આપનું સ્વાગત છે. હું છું સમીર અને જીતુભાઈને મળીએ, એની સાથે સાથે એમના કેટલાક જૂના કસ્ટમર્સની સાથે વાત કરીએ. મળીએ જીતુભાઈને. જીતુભાઈ, કેટલા સમય પહેલા શરૂઆત થઈ? 24 વર્ષ થઈ ગયા. 24 વર્ષ પહેલા સાહેબ હું દાણાપીઠમાં 24 વર્ષ બિઝનેસ થઈ ગયો, પણ આજથી 24 વર્ષ પહેલા દાણાપીઠમાં મજૂરી કરતો. એમાં મારા મોટાભાઈ છે ને, મોટાભાઈ પોરા મોરા રેકડી રામનાથપુરા ચોકમાં ગઢવારી અંબેમાનું મંદિર એની સામે નાનું સોનું કર્યું છે. એમાં ઘરાક મારા મોટાભાઈના કસ્ટમરને એમ કહેતા કે ભાઈ હવે તમારે બધું ભેળ તીખા મોરા ભૂસું, કોરું મોરું બધું રાખો, ટપેલાની જરૂર છે. તો ભેળ તીખા મોરા ભૂસું, કાઠિયાવાડી ધમાકા, રજવાડી માહોલ, પ્રેમ રોગ માહોલ, કિંગ ઓફ પેરિસ માહોલ, સિલી બાદશાહ માહોલ, પછી અમેરિકન વેફર પ્લેટ અને મારી કાઠિયાવાડી ત્રિપલ ધમાકા. લગ્ન પ્રસંગમાં એક અનોખો આકર્ષણ જમાવું લઉં એટલે લગ્ન પ્રસંગમાં ઓર્ડર બુક આપે તો હું કાઠિયાવાડી કૃષ્ણ ધમાકા બનાવું છું અને એમાં બીજેથી કાઠિયાવાડી
500 ની થાળી હોય તો મારી ભેળ પાસે ટૂંકી પડે. આહા. અને એકવાર આવે અને જો મજા ન આવે એટલે આજીવન મારી રેકડીનો નાસ્તો મફત છે. ઓહો પણ મારા કસ્ટમરને જે વસ્તુ બેનિફિટ લાગે એ જ વસ્તુ ડુંગળી લસણ ચટણી 2 વાર 5 વાર 50 વાર ટમેટા દાણા કોસ ફરી 50 વાર ખાવાની છૂટ. વાહ પણ કસ્ટમરને એક શું છે કે ઘરાકી ફૂલ હોય તો 5 પ્લેટ હેરાન કરવું પણ આવ્યું દીધું નહીં. વાહ અને પ્લસ બીજું શું છે કે રાતે 10 વાગે રેકડી ખુલે અને 8 વાગ્યા પછી મારું બધું મટીરિયલ ટમેટા દાણા કોસમાં રસો 8 વાગ્યા પછી સુધરાય અને સુધરાય પછી વજકટ થાય અને બધું ગઢવારી અંબેમાં કોઠાનું મંદિરની સામે રાત સવારે 5 વાગે ગાય માતાને બ્રેડ રસો બસો બધું દઈ દેવાનું. અને પછી શું છે રોજે રોજનો માલ બનાવવાનો. ભગવાનની સેવા કરતો તો માતાજી મને ઉજાડ્યું કે નાનો દર મજૂરી બહુ કરી પણ બાપુને મેં અને રામનાથ દાદા શિવ પરિવારના બધા ભગવાનના આજુબાજુ પાડોશી તમારા દેવાની કૃપાથી ધંધો ચાલુ કર્યો. ગરુડાની ગરમી મળશો છે માટેલ સેવા બધે સેવા આપું છું 2 ભાઈઓ અમે અને ભગવાન ગ્રાહકને સુખી રાખે અને કાયમનો અમને આ ધંધો ભગવાને આપી દીધો. વાહ વાહ બધે આપે માતાજી સુખી રાખે ભાઈ. અને તમે ગરબીમાં છૂટી ગુટોલો આવો છો મારે વાહ વાહ અને 10 વાગે પહેલા 1 વાગે કાઢતા રેકડી 1 થી 5 હવે પાછળ 10 થી 5 વાહ વાહ અને સાહેબો તમે ભાઈ બધા રાખે છે. જલારામ બાપુ પગડાળા બાપા નીતરા બધા બેઠા છે વાહ વાહ અને ક્યાં સ્વરૂપમાં ભગવાન આવી જાય છે ને કઈ ખબર એની નથી. રાહ જોઈ હતી. વાહ વાહ મતલબ દીધરભાઈ મોરલ ધંધા વાહ સો હવે જીતુભાઈના તીખા મોરા અત્યારે બની રહ્યા છે. સૌથી પહેલા જીતુભાઈની સ્પીડ જોવા જેવી છે. કામ કરે છે અને આ મારો મસાલો 24 વર્ષથી એક જ ધારો રનિંગ હાલે. વાહ વાહ અને મસાલામાં કોઈ બી વસ્તુ ખાય તો ઇફેક્ટ ન આવે. વાહ વાહ સિક્રેટ મસાલો તમારો. આટલા વર્ષમાં સારા લોકો વાહ તમે જોઈ શકો છો આટલા મસાલા જીતુભાઈ એક પ્લેટની અંદર આટલા મસાલા છે હોમમેડ મસાલા છે બધા એડ કરે છે. હવે જીતુભાઈની આ તીખા મોરા હલાવવાની સ્ટાઇલ તમે જુઓ. એકચ્યુઅલી આ સ્ટાઇલ જોવા માટે લોકો ઊભા રહે છે બ્રેક મારે જ ગાડીને. ઓહો અરે બાપરે લોકોએ 5-5 ફૂટ ખસી જવું પડે અહીંથી હો. હે વાહ વાહ તો જીતુભાઈ આ રીતે તમે જે કરો છો એનાથી આમાં શું થાય સ્વાદમાં ફેરફાર પડે કઈ? અને આમાં એવું છે કે આખાની અંદર બધા બેનિફિટ શું છે ભેડું વાળા હાથેથી હલાવે. પણ હાથેથી હલાવવામાં શું છે કે મને એ પેટનો દુખાવો છે કારણ કે અમે બે ભગવતીને બહુ ધાર્મિકને માનીએ છીએ ને એટલે હાથ ધોવાના કે ઓલું આ ચમચીથી જ હલાવવાનું. મારી દરેક આઈટમમાં ચમચાની સિસ્ટમ છે. આમાં હું ચમચો હલાવું એટલે એક ધારો રસથી એને ફિનિશિંગ પકડાઈ જાય. બરાબર અને નસે આપણી નસની અંદર કેમ નસે નસ લોહી હોય એમાં આ ગમે આઈટમ બનાવી એટલે નસે નસમાં છે ને ચટણીનો માહોલ બની જાય. વાહ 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 શું વાત છે. એક સિમ્પલ વેફરની પ્લેટ પણ તમે જોઈ શકો છો. આખી સિમ્પલ વેફરની પ્લેટ આખી એટલે કે ભરચક થઈ ગઈ છે. આ તીખા ગાંઠિયા, આ સેવ, આ દાણા. અહીંયા રાખો અને અહીંયા? એટલે તમારો હાથ આડો રહો. હા હા પહેલેથી લઉં કે હાલશે? બસ વાંધો નહીં. તમે ગાંઠિયા નાખ્યા, હા દાણા નાખ્યા. દાણા નાખ્યા, હા બરોબર. અને પછી આ દાળ, દાળ નાખી, આ સેવ, આ વેફર, પછી મસાલા.
વાહ. તીખા મરી, ધાણાજીરું સ્પેશિયલ, ટાટા નિમક. એ તમે જે પેલી ડબ્બી લીધી એમાં કેટલા મસાલા હતા અંદર? હા, એમાં મિક્સમાં તમામ જાતના મસાલા. અચ્છા. પછી હવે સ્પેશિયલ ટમેટા નાસિકના, પછી સ્પેશિયલ નાસિકના દાડમ, સ્પેશિયલ દેશી કોથમરી. હવે કાઠિયાવાડી ત્રિપલ ધમાકામાં હવે લીલી ચટણી. હલાવો. સો ફ્રેન્ડ્સ, આ જે બની રહ્યું છે એ કાઠિયાવાડી ટ્રિપલ કાઠિયાવાડી ભૂસું. કાઠિયાવાડી ત્રિપલ ધમાકા. અચ્છા, કાઠિયાવાડી ટ્રિપલ ધમાકા. કાઠિયાવાડી ટ્રિપલ ધમાકા. ખજૂર. ભાઈ 2 મિનિટ ઉભા રહ્યા. હે એમ મેઇન વસ્તુ તો કોઈ પણ વસ્તુનું મિક્સિંગ કરવાની એની જે સ્ટાઇલ છે ને એ બીજા કરતાં હટકે છે. અને સૌથી વધારે ફેસિનેટ થયો, ભલે આ કાઠિયાવાડી ટ્રિપલ ધમાકા જે છે એ થોડોક નામથી ક્યુરિયસ થઈ ગયો છો એટલે મેં આ પ્લેટનો ઓર્ડર આપ્યો. તો હું તમને સજેસ્ટ કરીશ કે તમને આ જો જોયા પછી આ ખાવાની ઈચ્છા થાય તો આ ઓર્ડર કરજો. બાકી જે કાશ્મીરી ભૂસું એને જે ટ્રિપલ કલર ને જીતુભાઈ ત્રિરંગા કાશ્મીરી ભૂસું, એ વસ્તુ બન્યા પછી જે હું ટેમ્પ્ટ થયો હતો ને, તો ઓલરેડી મારી ઈચ્છા હતી આ નામ સાંભળ્યા પછી કે હું આ જરાક ઓર્ડર કરું અને તમને કહું કે કેવું લાગ્યું. તમે સિમ્પલ એલેબોરેટ કર્યું આ ડિશને, તો આ ડિશની અંદર મને વેરાયટીઝ ઓફ ડિફરન્ટ ટેસ્ટ એકસાથે એન્જોય કરવા મળ્યું. એક તો એમની જે વેફર વિશે એમના જે શરૂઆતમાં આપણે અમુક એમના કસ્ટમર્સે પૂછ્યું તો એ વેફર્સની પણ એક જેને કહે કે ફીલ મળી. બીજું કાઠિયાવાડી ટ્રિપલ ધમાકા શું હતું એ મારે જસ્ટ આમ પેલું જાણવું હતું. એટલે ભેળનું એક ક્રન્ચી સ્વરૂપ, ભેળનું એક સ્ટેપ અપ અને ક્રન્ચી સ્વરૂપ. એટલે મારી જેમ ક્યુરિયસ હોય તો આ ડિશ ખવાય, પણ હા તમે જો સ્પાઇસીનેસના લવર હોય, એકદમ સ્પાઇસી ફૂડ ભાવતું હોય તો આઈ વુડ લાઈક ટુ રિપીટ કે એનું ભૂસું જે છે એ મોજ કરાવી દેશે. આવનારા મોટાભાગના લોકો ભૂસું અને ખાસ કરીને ભૂસાને મિક્સિંગ કરવાની જે સ્ટાઇલ છે એ થોડુંક મને કહે ને કે આઉટ ઓફ ધ બોક્સ. સો લેટ મી કમ્પ્લીટ ધીસ. અને બહુ વધારે કંઈ એટલા માટે ડિસ્ક્રાઇબ કરવાની જરૂર નથી, કારણ કે સામે કાંઠેથી પણ લોકો આવે છે. સામે કાંઠાના લોકોએ જ મને સજેસ્ટ કર્યું હતું કે ભાઈ રાત્રે 10 વાગ્યા પછી કંઈ ખાવાની ઈચ્છા થઈ ને તો રાજકોટના બીજા કોઈ એરિયા કરતાં સીધા અહીંયા પહોંચી જવું. છતાંય બીજી ઘણી બધી ડિશિસ છે. ખાસ કરીને એમની જે વેફર છે, વેફર સર્વ કરવાની વસ્તુ મને બહુ સારી લાગી. એક વેફરને બહુ ઇન્ટરેસ્ટિંગ વેમાં એ લોકોને સર્વ કરે છે. વેફરની સાથે 2-3 પ્રકારની ચટણી, પછી ડુંગળીને ટમેટાનું કચુંબર બનાવી ઉપર મસાલા એડ કરે છે. અફલાતું સીધી સિમ્પલ વેફરને પણ એટલું મસ્ત ઇન્ટરેસ્ટિંગ બનાવી નાખે છે. વિડીયો તમને કેવો લાગ્યો કહેવાનું ભૂલતા નહીં. અને તમારા કોઈ સુઝાવ હોય, ઇવન આવા કોઈ જેને કે ને
તમારા એરિયાના હિડન સુપરસ્ટાર હોય કે જે ફૂડની બાબતની અંદર કંઈક લેગેસી ધરાવતા હોય અથવા એક આર્ટ ધરાવતા હોય તો કમેન્ટ બોક્સમાં જઈએ અથવા 7567963909 દેટ્સ માય વોટ્સએપ નંબર. વોટ્સએપ કરીને કહેવાનું ભૂલતા નહીં. મળીએ છીએ નેક્સ્ટ વિડીયોમાં. જય જય ગરવી ગુજરાત, જય રામનાથ.